નમસ્કાર મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અમરેલી આયોજિત એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2021-22માં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર મિત્રો, મારું નામ રાજેશ પ્રજાપતિ. હું બક્ષી એક પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2021-22 અમરેલીમાં હું મારું ઇનોવેશન રજૂ કરું છું. મારા ઇનોવેશનનું નામ છે ધ વર્ચ્યુઅલ ડિક્શનરી, સામાજિક વિજ્ઞાનનો ઓનલાઈન શબ્દકોશ. મિત્રો, આપણે ભાષામાં શબ્દકોશ જોયા હશે, પણ હું અહીંયા તમને સામાજિક વિજ્ઞાનનો શબ્દકોશ જે છે એના વિશે મારો નવતર પ્રયોગ જે છે તે જણાવીશ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે કોરોના મહામારીમાં શિક્ષણ જે છે તે ઓફલાઈન શિક્ષણ બંધ હતું અને ઓનલાઈન શિક્ષણ ચાલુ હતું. જ્યારે વર્ચ્યુઅલ શિક્ષણ ચાલુ હતું ત્યારે મને આ વિચાર આવ્યો હતો કે હું પણ વર્ચ્યુઅલ શિક્ષણમાં ભાગીદાર થાઉં અને સામાજિક વિજ્ઞાનના બાળકોને કંઈક નવું આપું. આ આશયથી મિત્રો મેં ધ વર્ચ્યુઅલ ડિક્શનરી એટલે કે સામાજિક વિજ્ઞાનનો ઓનલાઈન શબ્દકોશ શરૂ કરેલો હતો. શરૂ કરવાનું કારણ એટલું હતું કે અભ્યાસ કાર્ય દરમિયાન કેટલીક અઘરી સંકલ્પનાઓ હતી અને આ સંકલ્પનાઓ બાળકને સમજાતી ન હતી. આ સંકલ્પનાઓને સરળતાથી કેમ સમજાવી શકાય અને કોરોના મહામારીમાં વર્ચ્યુઅલ શિક્ષણ કેમ આપી શકાય, આ માટે થઈને મેં ઓનલાઈન સામાજિકના શબ્દકોશના નાના નાના 40-50 સેકન્ડના વિડીયો બનાવવાનું કાર્ય શરૂ કરેલું હતું. 40-45 સેકન્ડમાં કોઈ પણ સંકલ્પના હોય એની સમજ આવી જાય, એનો ફોટો પણ આવી જાય, એવી રીતે આ વિડીયો બનાવવાનું કાર્ય શરૂ કર્યું. ફક્ત 40-45નો આ એનિમેટેડ વિડીયો હોય અને આ વિડીયોને ડાયરેક્ટ વોટ્સએપ દ્વારા બાળકોને મોકલવામાં આવે, જેથી કરીને તે સામાજિક વિજ્ઞાનના વિષય સાથે જળવાયેલો રહે અને એને જે અઘરી સંકલ્પનાઓ છે જે સમજાતું નથી એ ફક્ત 40-45 સેકન્ડમાં સમજ આવી જાય, એ માટે આ નવતર પ્રયોગ કર્યો હતો. આ નવતર પ્રયોગ માટે મેં બિનાઇમ એપ્લિકેશનનો ઉપયોગ કરેલો હતો. બિનાઇમ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને સામાજિકની અઘરી સંકલ્પનાઓને પાઠ્યપુસ્તકોમાંથી શોધીને ત્યારબાદ તેને 2-3 લીટીમાં સમજાઈ શકાય એ રીતે એનું રાઇટિંગ કરી અને એનું એનિમેશન દ્વારા આ વિડીયો બનાવતો હતો. આ જે શોર્ટ એનિમેટેડ વિડીયો છે એ બાળકોને સીધા વોટ્સએપ દ્વારા મોકલવામાં આવતા હતા. ઘણી વખત એવું થાય કે 10-15 મિનિટના વિડીયો હોય તો એક ધારા બાળકો જે છે તે જોતા નથી. ક્યારેક આપણે પણ અમુક વિડીયો જે છે તે સ્કીપ કરી દેતા હોઈએ છીએ. ત્યારે એનિમેટેડ આ શોર્ટ વિડીયો જે છે તે બાળકો પૂરેપૂરો જોતા હોય છે. એના કારણે બાળકોએ આવા નાના નાના વિડીયો જે છે તે જોવાનું શરૂ કરેલું છે. મને કેવી રીતે ખ્યાલ આવ્યો હતો, વોટ્સએપ દ્વારા મને ઘણા બધા પ્રતિભાવ અને મેસેજ મળ્યા હતા. ઘણા બધા શિક્ષકોએ પણ જણાવ્યું હતું કે આપના આ જે શોર્ટ એનિમેટેડ વિડીયો છે, સામાજિક વિજ્ઞાનનો ઓનલાઈન શબ્દકોશ છે, એ અમને ખૂબ ગમી રહ્યો છે. અમે અમારા બાળકોના વોટ્સએપના ગ્રુપમાં જે છે તે શેર કરી રહ્યા છીએ. તો વર્ચ્યુઅલ શિક્ષણમાં તો આ જે ઓનલાઈન શબ્દકોશ છે ઉપયોગી થયો છે. અત્યારે જ્યારે ઓફલાઈનમાં શાળાઓ શરૂ થઈ ત્યારે પણ શિક્ષક મિત્રો જે છે તે પોતાના પ્રોજેક્ટરમાં પોતાના મોબાઈલ દ્વારા કે પોતાના લેપટોપ કે ડેસ્કટોપ દ્વારા આ વિડીયો જે છે તે બાળકોને બતાવી શકે છે અને અઘરી સંકલ્પનાઓ જે છે એને સરળતાથી સમજાવી શકે છે. પરિણામની વાત કરીએ તો કોરોના મહામારીમાં સામાજિક વિજ્ઞાન વિષયની સાથે બાળકો જે છે તે સંકળાયેલા રહે છે, જોડાયેલા રહે છે, એનો જે અનુબંધ છે એ જોડાયેલો રહ્યો છે. બાળકોને એજ્યુકેશન જે છે સામાજિકનું એ રસપ્રદ લાગ્યું છે. આવા જે અઘરી સંકલ્પના સમજાવતા શોર્ટ એનિમેટેડ વિડીયો જે છે એના દ્વારા શિક્ષણ જે છે તે આનંદદાયી અને રસપ્રદ બન્યું છે અને ખૂબ જ ટૂંકા સમયમાં ફક્ત 50 સેકન્ડમાં અઘરી સંકલ્પનાઓ છે એ સરળતાથી શીખતા થયા છે. તો આ રીતે મિત્રો મારું આ ધ વર્ચ્યુઅલ ડિક્શનરી નામનું ઇનોવેશન હતું. મિત્રો, આનો જે વિડીયો છે એ પણ હું તમને આ વિડીયોના અંતમાં એટલે કે હવે તમને એ વિડીયો બતાવવા જઈ રહ્યો છું કે બિનામ એપ્લિકેશનનો ઉપયોગ કરીને કઈ રીતે શોર્ટ એનિમેટેડ વિડીયો બનાવેલા છે અને તેના દ્વારા કોરોના મહામારીમાં બાળકોને વર્ચ્યુઅલ શિક્ષણ આપેલું છે. તો આપ આ વિડીયો જુઓ અને આ ઉપરાંત મારી યુટ્યુબ ચેનલ છે સોશિયલ સાયન્સ મટીરિયલ, એની અંદર પણ આ તમામ જે એનિમેટેડ વિડીયો છે તે મૂકેલા છે. અત્યાર સુધીમાં લગભગ 50-60 જેટલા એનિમેટેડ વિડીયો બનાવેલા છે ધોરણ 6-8ના પ્રથમ સત્રના અને હવે ધોરણ 6-8ના બીજા સત્રના વિડીયો બનાવવાનું પણ કાર્ય શરૂ છે અને રોજે રોજ આ જે વિડીયો છે તે વોટ્સએપ દ્વારા સીધા જ શેર કરવામાં આવે છે અને તેનો સંગ્રહ જે છે તે મારી યુટ્યુબ ચેનલ દ્વારા કરવામાં આવે છે. તો સામાજિક વિજ્ઞાનના પ્રથમ શબ્દકોશના એનિમેટેડ વિડીયો જે છે એ તમને હું હવે બતાવું છું, જે આપ નિહાળશો.